માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા ગુજરાત બોર્ડ દ્વારા માર્ચ 2018 ની પારડીમાં વિવિધ શાળા ખાતે સોમવારથી ધોરણ 10 અને 12 બોર્ડની પરીક્ષા શરૂ થઈ હતી, જે શુક્રવારના રોજ ધોરણ 10 નું છેલ્લું પેપર સંસ્કૃત તેમજ હિન્દીનું હતું, તેમજ ધોરણ 12 કોમર્સમાં અંગ્રેજીનું પેપર રહ્યું હતું. માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા ગુજરાત બોર્ડ દ્વારા માર્ચ 2018 ની પારડીમાં વિવિધ શાળા ખાતે સોમવારથી ધોરણ 10 અને 12 બોર્ડની પરીક્ષા શરૂ થઈ હતી, જે શુક્રવારના રોજ ધોરણ 10 નું છેલ્લું પેપર સંસ્કૃત તેમજ હિન્દીનું હતું, તેમજ ધોરણ 12 કોમર્સમાં અંગ્રેજીનું પેપર રહ્યું હતું, જ્યારે ધોરણ 10 ની બોર્ડની પરીક્ષા આજ રોજ શુક્રવારના શાંતિપૂર્ણ વાતાવરણમાં સંપન્ન થઈ હતી. ચોરીના એક પણ કેસ ન બન્યા હોવાનું પારડી ડીસીઓ બીઆર શિશુ મંદિર શાળાના સંચાલકો જણાવી રહ્યા છે. તેમજ ત્યારે એકંદરે આજનું પેપર વિદ્યાર્થીઓનું સરળ રહેતા પરીક્ષા આપી બહાર નીકળતા વિદ્યાર્થીઓના ચહેરા પર ખુશીની લહેર જોવા મળી હતી. વિદ્યાર્થીઓના જણાવ્યા અનુસાર ધોરણ 10 નું ગણિતનું પેપર ખૂબ જ અઘરું રહ્યું હતું, જ્યારે અન્ય પેપરો સરળ રહ્યા હતા. તેમજ ધોરણ 12 ના પેપર ગત રોજ વિજ્ઞાન પ્રવાહ બાયોલોજીનું પેપર પ્રશ્નપત્ર સરળ રહેતા સાયન્સના વિદ્યાર્થીઓનો ખુશી સાથે શાંતિપૂર્ણ વાતાવરણમાં પરીક્ષા પૂર્ણ થઈ હતી અને શાળાની અંદર વિદ્યાર્થીઓને મુશ્કેલી ન પડે તે માટે પીવાના પાણીની સુવિધા માટે પટાવાળા તેમજ ક્લાર્કે ફરજ બજાવી હતી અને સ્કવોડ પણ પરીક્ષા દરમિયાન પરીક્ષા ખંડની મુલાકાત લીધી હતી, જેમાં એક પણ ચોરીનો કેસ અત્યાર સુધીમાં જોવા મળ્યો ન હતો. મારા બધા પેપર સારા ગયા છે અને આજનું પેપર પણ સંસ્કૃતનું હતું, તે પણ ઘણું સારું ગયું છે, પરંતુ ગણિતનું પેપર થોડું હાર્ડ લાગ્યું હતું, તે પણ મેં સારી રીતે લખ્યું હતું. હું આશા રાખું છું કે મારા ધોરણ 10માં મારા રિઝલ્ટમાં 60થી વધારે ટકા આવશે એવી શક્યતા છે. અમે સ્કૂલમાં બેસ્યા હતા ત્યારે પાણીની સુવિધા હતી અને ઘણી બધી સુવિધા હતી. ક્લાર્કો વારંવાર આવીને પાણી માટે પૂછતા હતા અને ઘણી બધી સુવિધા હતી. અત્યાર સુધી બોર્ડ આવી છે પણ સ્કવોડ આવી છે પણ સ્કૂલમાં એક પણ કેસ પકડવામાં આવ્યો નથી. મેં પકડાયો હશે તો બી પણ મેં જોયું નથી. મારા બધા જ પેપર સારા ગયા છે અને આજનું પેપર પણ સારું ગયું છે, પરંતુ ગણિતનું પેપર હાર્ડ હતું તો પણ મેં સારી રીતે લખ્યું અને મને મારી એવી આશા છે કે મારા 60ની ઉપર માર્ક્સ ટકા આવશે. અને શાળામાં ઘણી બધી વ્યવસ્થા પણ હતી, પાણીની પણ હતી, વારે વારે ક્લાર્કો આવીને પાણી વિશે પૂછતા હતા, એવી રીતે ઘણી બધી વ્યવસ્થા હતી. પરંતુ સ્કવોડવાળા એક પણ આવ્યા છે પરંતુ એક પણ જણને પકડ્યા નથી. જો પકડ્યા હશે તો મને ખબર નથી. અમૃત પટેલનો રિપોર્ટ, પારડી.